નમસ્તે, મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ વતી આપનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજે એક પેશન્ટને ખૂબ જ સરસ સમાચાર આવ્યા છે, તો આજે એનો હું આજ રિપોર્ટ તમને શેર કરું છું। અમે બંને જણા દંપતી બાળક રાખવા માટે ઘણી બધી જગ્યાએથી સારવાર લીધેલ છે તથા આઈયુઆઈ પણ કરાવેલ છે, પરંતુ અમને કાંઈ પણ સફળતા મળી નથી। પછી અમે સારવાર માટે મધુદીપ ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલમાં ડૉક્ટર ગૌરવભાઈ ચાવડા અને ડૉક્ટર અલ્પાબેન ચાવડાને ત્યાં સારવાર માટે આવ્યા। અહીંયા અમને માત્ર 3 જ મહિનામાં દવા લેવાથી, ફક્ત સાંભળજો, ફક્ત દવા જ લેવાથી બાળક રહેલ ગયેલ છે। અત્યારે અમારે 2 બાળકો છે, જેના માટે અમે ડૉક્ટરની ખૂબ ખૂબ આભાર માનીએ છીએ। અહીં પેશન્ટનો પોતાનો જ રિપોર્ટ આપેલ છે। જો આપને પણ આવી તકલીફ હોય, આજે કોન્ટેક્ટ કરો મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલ, પાનવાડી ચોક, રેલગાડીની સામે, ભાવનગર, ગુજરાત। અમારો મોબાઈલ નંબર છે 9714 8 64 64 4। અમારું એડ્રેસ છે મધુદીપ આઈવીએફ અને સરોગસી હોસ્પિટલ, પાનવાડી ચોક, રેલગાડીની સામે, ભાવનગર, ગુજરાત।